ગાઈઝ, વેલકમ ટુ જીપીએસસી ઓનલી. જીપીએસસીનું માં તમારું ભવ્ય સ્વાગત છે. જીપીએસસીની દ્વારા બહુ જ સરસ મજાની એક સિરીઝ ચાલે છે, જેનું નામ છે મિશન જીપીએસસી, જે આવનારી જીપીએસસી ક્લાસ 1-2 અને ડીવાયએસઓ 2018માં આવવાની છે. તેના માટે મોસ્ટ ઇમ્પોર્ટન્ટ સિરીઝ છે. તેમાં આપણે એક સબ્જેક્ટ કવર કરવા આપીએ છીએ તમને, ત્યારબાદ તમે મસ્ત એવું વાંચીને આવો છો, ત્યારબાદ તેના અહીંયા મોક એમસીક્યુ આપણે પ્રેક્ટિસ કરી દઈએ છીએ, અને જોડે જોડે કરંટ અફેર પણ આપણે પત્તા જાય છે. તો જો તમે હજી સુધી ના જોઈએ તો ફટાફટ તમે જોઈ શકો છો અને તેને સેવ પણ કરી શકો છો. અને આપણી જે જીપીએસસી ઓનલી ચેનલ છે તેને સબસ્ક્રાઇબ ના કરો તો ફટાફટ જેને સબસ્ક્રાઇબનું બટન આપી દો અને બાજુમાં બેલ આઇકન છે તે દબાવી દેજો, જેથી જે કંઈ નવી અપડેટ આવે, જે કંઈ નવા વિડીયો આવે તે બધા તમને ઇન્સ્ટન્ટ નોટિફિકેશનમાં મળતા રહે. તો ચલો શરૂ કરીશું 7-4-2018 કરંટ અફેર અને સબ્જેક્ટ રિલેટેડ એમસીક્યુ. તો સૌ પ્રથમ અહીંયા તમને મસ્ત એવું કોટેશન આપ્યું છે. એક ન્યૂઝ છે કે મરાઠીના ચાર કન્યા 23 વર્ષની રૂપાલી હતા, તો તેમણે શું કર્યું, તો આમને જંગલ પ્રદેશમાં રહેતા હતા તો ત્યાં તેમનું એક બકરી તેમને પાળતા હોય છે, કેમ કે તેમને તેમાંથી દૂધ અને રોજગાર મળી રહે છે, તેમાં જે દૂધ વેચે તેમાંથી તેમને પૈસો મળીને તેમના તેમનું ઘર ચલાવી શકે. તો એટલા માટે તે જે બકરી હતી તે તેમના ત્યાં ઘર આંગણે બહાર હતી અને ત્યાં વાઘ ફરે છે. તો પછી આ જે છે કિસ્સો તે મહારાષ્ટ્રનો છે. તો પછી ત્યાં વાઘ ફરતો હતો અને તો પછી જે બકરી હતી તેને એ વાઘ પછી ખાવા આવતો હતો. તો પછી આ જે છે છોકરી તેનું નામ છે રૂપાલી, તેને પછી વાઘથી બચાવવા માટે તેને બાદ ભીડી એ વાઘ જોડે અને આ રીતે પોતાની બકરીને બચાવી લીધી હતી. અને આવું જ થયું હતું, સેમ ટુ સેમ ઇતિહાસનું પુનરાવર્તન થયું છે. 90 વર્ષ પહેલાં ગીરમાં પણ 14 વર્ષની યુવતીનું પરાક્રમ જોઈને મેઘાણીએ ચાર કન્યા કવિતા લખી હતી, જે અત્યારે ખૂબ જ પ્રચલિત છે. તો આ અહીંયા 90 વર્ષ પછી પુનરાવર્તન થયું છે તેવું કહી શકાય છે. એટલે અહીંયા તમે જોઈ શકો છો. પછી આમની જેમ એમની બચવાની જે હતી પર્સન્ટેજ તે બહુ જ ઓછા હતા, એટલે તેમણે શું કર્યું, તો તેમની માતા સાથે તેમને એક સેલ્ફી લઈ લીધી. આ અહીંયા તમને દેખાય છે, પરંતુ તેમનો પછી ઈલાજ થઈ ગયો અને તેમને બચી ગયા છે અત્યારે સારી રીતે. તો આ એક બહુ જ ઇન્સ્પિરેશન સ્ટોરી છે. હવે ઇન્ડેક્સ જોઈ લઈએ તો 6-7-11 અને 6-7-4ના કરંટ અફેર આપણે 12મા મહિના 2017ના કરંટ અફેર પતી ગયા છે અને 1st-3 મહિનાના કરંટ અફેર પણ પતી ગયા છે. તમે જોઈ શકો છો પ્લેલિસ્ટમાં, જેને આ રીતે પોલિટિક્સ, જીઓ, હિસ્ટ્રી, આર્ટ એન્ડ કલ્ચર પતી ગયું છે અને અત્યારે મેથ્સ અને રિઝનિંગ ચાલે છે. તેમાં તમને સબ્જેક્ટ આપેલા હતા અને આજનું મેપ પ્રેક્ટિસ છે આસામ. આસામ ક્યાં આવેલું છે, તેના તાલુકા કેટલા છે, આ તેના જિલ્લા કેટલા છે, તેના સીએમ કોણ છે, તેના ગવર્નર કોણ છે, પછી ત્યાં હાઈકોર્ટ કઈ લાગુ પડે છે, આજુબાજુ કયા તેને રાજ્યો ટચ કરે છે, તેનું કેપિટલ શું છે, તો આ બધું તમારે દર્શાવવાનું છે. તમને જેટલું આવડે તેટલું તમે દર્શાવી શકો છો અને જેટલા બી વિદ્યાર્થી મિત્રો દર્શાવે છે તે બદલ આપનો ખૂબ ખૂબ આભાર. અને મોક એમસીક્યુ તો બધા આન્સર તમને લાસ્ટ સન્ડે મહિનાના મંડી જશે એક સાથે. તો ચલો શરૂ કરીએ છીએ. ક્વેશ્ચન નંબર 1, કયા દેશની ટીમે 2017ની મહિલા હોકી એશિયા કપ ટુર્નામેન્ટ જીતી છે, ભારત, ચાઇના, જાપાન, પાકિસ્તાન? તો અહીંયા સાચો આન્સર તમારે આવશે ભારત. ભારતે જીતી છે. તો ફાઇનલ મેચ હતી ભારત વર્સિસ ચાઇના. ક્યાં રમાઈ હતી, તો જાપાનમાં રમાઈ હતી. તો આમાં એક નામ છે, 2-3 નામ તમારે યાદ રાખવા પડે છે. એક છે સવિતા, તેમને ગોલકીપર ઓફ ટુર્નામેન્ટ એવોર્ડ મળ્યો છે, અને મોનિકા તો વુમન ઓફ ધ મેચ એવોર્ડ મળ્યો છે. અને 2018 મહિલા હોકી કપ જે 2018માં રમવાની છે ઇંગ્લેન્ડમાં, તેની માટે આપણી ભારતીય ટીમ ક્વોલિફાય થઈ ગઈ છે. ક્વેશ્ચન નંબર 2, કયા શહેરે ભારત સરકારની બેસ્ટ સિટી બસ સર્વિસ એવોર્ડ જીત્યો છે? આ ક્વેશ્ચન ઇમ્પોર્ટન્ટ છે, કેમ કે આમાં સાચો આન્સર તમારે આવશે સુરત. સુરતે ભારતનો જે બેસ્ટ સિટી બસ સર્વિસ એવોર્ડ જીત્યો છે, કેમ કે ત્યાં BRTS જે ચાલે છે તેના દ્વારા તેના જે બી પોપ્યુલેશન છે સુરતના, તેના 87% લોકોને આકર્ષ્યા છે બસ સર્વિસ યુઝ કરવા માટે. તેની ઓટો રિક્ષા અને પ્રાઇવેટ વ્હીકલ યુઝ ના કરે અને તેની બસ સર્વિસ યુઝ કરે, એટલા માટે 87% લોકો તેને આકર્ષ્યા છે, જેના દ્વારા આ એવોર્ડ આપવામાં આવે છે. અને અહીંયા તમે જોશો તો બેસ્ટ અર્બન ટ્રાન્સપોર્ટેશન પ્રેક્ટિસ બાય સેન્ટ્રલ ગવર્મેન્ટ એટ UMI કોન્ફરન્સ ક્યાં હતી, હૈદરાબાદમાં, ત્યાં આ અનાઉન્સમેન્ટ કરવામાં આવ્યું છે. તો સુરત સાચો આન્સર આવશે બેસ્ટ સિટી બસ સર્વિસ એવોર્ડ્સમાં. ક્વેશ્ચન નંબર 3, ઇન્ટરનેશનલ કન્સોર્ટિયમ ઓફ ઇન્વેસ્ટિગેશન જર્નાલિસ્ટ ICIJનું મુખ્ય મથક ક્યાં છે? આ ઘણું ચર્ચામાં રહે છે, તો આ તમને આવડવું જોઈએ. તો અહીંયા સાચો આન્સર શું આવશે, તો અહીંયા સાચો આન્સર તમારે આવશે Washington DC માં આવેલું છે ICIJનું મુખ્ય મથક. તો આ કેમ અત્યારે ચર્ચામાં છે, તો ધ પેરાડાઇઝ પેપર તમે નામ સાંભળ્યું હશે. તો ધ પેરાડાઇઝ પેપર જે બહાર પાડવામાં આવ્યા હતા, તો ICIJ સંસ્થા દ્વારા બહાર પાડવામાં હતા. આમાં ટોટલ 31,000 વ્યક્તિના નામ છે, જેમાં 714 ભારતીય વ્યક્તિ અને બીજા પાર્ટીઓ છે. તો અહીંયા ભારતનો ક્રમાંક કયો આવે છે, તો 180 દેશોના જે બી જુદા જુદા વ્યક્તિઓના અહીંયા નામ આપે છે પેરાડાઇઝ પેપરમાં, તેમાં ભારતનો ક્રમાંક 19મો છે, એટલે ઘણું આગળ કહી શકાય. હવે આ પેરાડાઇઝ પેપર્સ એ શું છે, તો જે બ્લેક મની હોય છે, જે લોકોને ટેક્સ નથી ભરવા, તો ટેક્સ હેવન કન્ટ્રી હોય છે,
ત્યાં જઈને પોતાની જે એક ખાલી એમને જ પોતાની કંપની બતાવી દેશે અને ત્યાં પછી બિઝનેસ કારોબાર કરીને પોતાના બ્લેક મને વ્હાઇટમાં એ કન્વર્ટ કરીને પછી પાછા ભારતમાં લાવે છે અથવા તો ત્યાં જ રાખે છે. આ રીતે તો આ રીતે જેટલા બી એવા જે બી ટાપુઓ છે એવા દેશો છે તો ત્યાં આ રીતે જે બી કાળું નાણુંને ધોળું કરવાનું અથવા તો પોતાનું જે ટેક્સ આપવો નહીં, ટેક્સ બચાવવા માટે આ રીતે લોકો પોતાનો મની છે તે ડાયવર્ટ કરે છે બીજી જગ્યાએ. તો આ રીતે ધ ટેક્સ હેવન કન્ટ્રીઝ ઘણા બધા છે આખા વિશ્વમાં. તો ધ પેરેડાઇઝ પેપર તેમાં નામ આપેલા છે, તેમાં ભારતના ઘણા લોકો છે, એમાં 714 ભારતીય છે, ઘણા ઘણા મોટા માથા પણ અહીંયા સમાવેશ થઈ ગયેલો છે. તો અહીંયા તમારે આઈસીઆઈજીનું મુખ્ય મથક આવશે વોશિંગ્ટન ડીસી. આગળ જે ક્વેશ્ચન નંબર 4, સાઇખોમ મીરાબાઈ ચાનુએ 21મી કોમનવેલ્થ ગેમ્સમાં ભારતનું પ્રથમ ગોલ્ડ જીત્યું છે તે કઈ વેઇટ લિફ્ટિંગ કેટેગરી સંબંધિત છે? તો મીરાબાઈ ચાનુ અહીંયા તમને દેખાય છે આમને છે, તો અહીંયા તમને કેટલી વેઇટ લિફ્ટિંગ કેટેગરી સંબંધિત છે? તો અહીંયા સાચો આન્સર તમારે આવશે ડી, 48 કિગ્રા વેઇટ લિફ્ટિંગ કેટેગરીમાં તેમણે જીત્યું છે. અને આ ક્યાં રમાય છે તો આપણે ચર્ચા કરીએ છીએ કે આ ગોલ્ડ કોસ્ટ ઓસ્ટ્રેલિયામાં રમાય છે. ભારતનો પ્રથમ મેડલ એ કોણ જીત્યું હતું? તો સિલ્વર મેડલ જીત્યું હતું કોણ? તો પી ગુરુરાજ છે, 56 કિલોગ્રામમાં તેમણે જીત્યો છે પહેલો મેડલ ભારતનો, એ સિલ્વર મેડલ છે. અને પ્રથમ ગોલ્ડ કહેવાય તો મીરાબાઈ ચાનુએ જીત્યો છે. ત્યારબાદ આગળ તમને થોડી અપડેટ આપી દઉં તો દીપક લાઠેર તે સૌથી યંગેસ્ટ છે ભારત તરફથી જેમણે મેડલ જીત્યો છે, બ્રોન્ઝ મેડલ જીત્યો છે વેઇટ લિફ્ટિંગમાં, એમાં છે 69 કિલો કેટેગરીમાં. ત્યારબાદ સંજીતા ચાનુ, એમણે વેઇટ લિફ્ટિંગમાં 53 કિલોમાં જીત્યો છે ગોલ્ડ મેડલ. તો અહીંયા તમે જોઈ શકો છો, તો અહીંયા આપણા રાજ્યવર્ધનસિંહ રાઠોડ છે તો તેમના દ્વારા અહીંયા અભિનંદન આપવામાં આવે છે. આમની 18 ઉંમર જ છે, ખાલી 18 વર્ષની ઉંમર જ એમણે જીત્યો છે, તો અહીંયા તેમના દ્વારા કોંગ્રેચ્યુલેશન કહેવામાં આવે છે. ત્યારબાદ આગળ તો ચોથા દિવસની અપડેટ છે, તમે અહીંયા જોઈ શકો છો કે ભારતે કોને ક્યાંક જીત્યું છે. આપણું અહીંયા તમે જોશો તો ચોથા નંબરે આવે છે, ટોટલ 12 છે, 7 ગોલ્ડ, 2 સિલ્વર અને 3 બ્રોન્ઝ જીત્યા છે. તેમાં કોને કયો જીત્યો છે મેડલ તે અહીંયા તમે જોઈ લેજો શાંતિથી, જેથી તમને યાદ રહી જાય. આ એક્ઝામ માટે ખૂબ એટલે ખૂબ જ ઇમ્પોર્ટન્ટ છે, જે આવનારી 1 કે 2 મહિનામાં એક્ઝામ આવશે તમારે કે 6 મહિનામાં, તેમાં આમાંથી એક ક્વેશ્ચન તો પાકો જ છે તમારે. તો આ તો તમારે યાદ રાખવું જ પડશે. અને ભારતમાં જે ન્યૂઝને બધું ચાલતું હોય છે તેમાં આ બધું બતાવતા નથી હોતા, તો આપણે જે કોમ્પિટિટિવ એક્ઝામના વિદ્યાર્થીઓ છે તે બદલ અને ભારતીય છે તેટલા માટે આપણને આટલું તો યાદ હોવું જ જોઈએ. અને ઘણા બધા આમાંથી હોય છે જે સ્પોર્ટ્સ પર્સન જેમની બહુ જ ઇન્સ્પિરેશન સ્ટોરી હોય છે, તો તે પણ તમારે શેર કરવાનું રાખવું જોઈએ, જેથી શું થાય તો અમને પ્રોત્સાહન મળી રહે મિત્રો, કેમ કે પ્રોત્સાહન જીવનમાં બહુ જ ઇમ્પોર્ટન્ટ હોય છે આગળ તમારે વધારે ગોલ એચિવ કરવા માટે. તો આપણે આટલું તો કરી જ શીખીએ એઝ અ ઇન્ડિયન. તો ચલો આગળ જઈએ છીએ. તો અહીંયા તમને જોઈ શકો છો પેપર્સના કટિંગ અહીંયા આપેલા છે શાંતિથી, તમે વાંચી લેજો અને તમારા નોટ્સ અહીંયા બનાવી લેજો શાંતિથી. ત્યારબાદ અહીંયા બી આપેલું છે કે ભારતમાં મેડલનું વેઇટ લિફ્ટિંગ બીજા દિવસે 1 ગોલ્ડ અને 1 બ્રોન્ઝ જીત્યો છે. ત્યારબાદ અહીંયા રાષ્ટ્રીય અને આંતરરાષ્ટ્રીય સ્તરે ઝડગલ ટેબલ ટેનિસ ખેલાડીઓના સન્માન કરવામાં આવે છે. હવે આગળ જઈએ તો ક્વેશ્ચન નંબર 5, ભારતના એરપોર્ટ ઓથોરિટી AAI દ્વારા હાથ ધરવામાં આવેલ તાજેતરમાં સર્વેક્ષણ મુજબ કયા હવાઈ મથકને ભારતનું સૌથી સ્વચ્છ એરપોર્ટ ગણાવી શકાય છે? તો અહીંયા સાચો આન્સર શું આવશે? તો અહીંયા સાચો આન્સર તમારે આવશે મેંગલુર ઇન્ટરનેશનલ એરપોર્ટ. તેને AAI દ્વારા જે સૌથી સ્વચ્છ સર્વેક્ષણ મુજબ ભારતનું સૌથી સ્વચ્છ એરપોર્ટ ગણાવી શકવામાં આવી છે. તો અહીંયા તમે જોશો AAI 1 એપ્રિલ 2018 રોજ તેના 23મા વાર્ષિક દિવસ તરીકે મનાવવામાં છે અને ડાયરેક્ટર છે અત્યારે VV રાવ. ક્વેશ્ચન નંબર 6, ભારતની સૌથી લાંબી એલિવેટેડ રોડ હિંદન એલિવેટેડ રોડ કઈ રાજ્યમાં આવેલ છે? એલિવેટેડ રોડ એટલે આ રીતે થાંભલા પર રોડ હોય તેને કહેવામાં આવે છે એલિવેટેડ રોડ. તો અહીંયા સાચો આન્સર શું આવશે? તો અહીંયા સાચો આન્સર તમારો આવશે ઉત્તર પ્રદેશ, સાચો આન્સર આવશે. 10.3 કિલોમીટરની છે ટોટલ. અહીંયા તમે જોઈ શકો છો આ બે અહીંયાથી સ્ટાર્ટ, આ જે છે બે વસ્તુને જોડશે, તો UPથી અહીંયાથી જે દિલ્હીમાં આવ્યું છે ત્યાં બે રસ્તાને જોડશે. અને અહીંયા તમે જોશો તો 4000 વ્હીકલ પર અવર અહીંયા જઈ શકશે. આગળ જઈએ ક્વેશ્ચન નંબર 7, કે સુરક્ષા સોલ્યુશન પ્રોવાઈડર એનું નામ છે સિમટેન્ક દ્વારા તાજેતરમાં રિપોર્ટ બહાર પાડવામાં આવ્યો છે 2017માં સાયબર થ્રેટ એટલે કે ધમકીઓના જોખમીઓને દ્રષ્ટિએ વિશ્વમાં ભારતનું સ્થાન કયું છે? તો અહીંયા સાચો આન્સર શું આવશે? તો અહીંયા સાચો આન્સર તમારે આવશે તૃતીય સ્થાન છે, પ્રથમ છે અમેરિકા, ત્યારબાદ ચાઇના અને 3 નંબર આવશે ભારત આપણો. તો આમાં 8 વસ્તુઓ ધ્યાન રાખવામાં આવે છે આ જે આખો રિપોર્ટ છે તેમાં, એમાં માલવેર, સ્પામ, ફિશિંગ બધી વસ્તુઓ ધ્યાનમાં રાખીને આ રિપોર્ટ બનાવવામાં આવે છે. તેમાં ઘણા બધા એટેક થાય છે આખા વિશ્વમાં સાયબર એટેક, તો અહીંયા આપણું ભારતમાં 3જું સ્થાન છે, પહેલું અમેરિકા ત્યારબાદ ચાઇના. ક્વેશ્ચન નંબર 8, અને આ ઇમ્પોર્ટન્ટ ક્વેશ્ચન છે, ભારત સરકારે કોલસાની ગુણવત્તાની નિરીક્ષણ માટે ઉત્તમ એપ્લિકેશન શરૂ કરી છે. તો ઉત્તમ એટલે શું?
આ ફૂલ ફોર્મ છે તે એક્ઝામમાં ઘણી વખત પૂછાતા હોય છે, એમાં તલાટી જેવી એક્ઝામમાં તો ખાસ પૂછાતા હોય છે અને થોડા કન્ફ્યુઝિંગ આ લોકો બનાવી દેતા હોય છે. આપણને નામ બે ત્રણ વખત વાંચેલું ના હોય તો આપણે ત્યાં ટીક ના કરી શકીએ, એટલે તમારે શાંતિથી વાંચી લેવું પડશે. તો અહીંયા સાચો આન્સર શું આવશે? તો અહીંયા સાચો આન્સર તમારે આવશે ડી, અનલોકિંગ ટ્રાન્સપરન્સી બાય થર્ડ પાર્ટી એસેસમેન્ટ ઓફ માઇન્ડ સ્કૂલ. ફરીથી એક વખત બોલી જાઉં છું, અનલોકિંગ ટ્રાન્સપરન્સી બાય ધ થર્ડ પાર્ટી એસેસમેન્ટ ઓફ માઇન્ડ સ્કૂલ. અહીંયા પહેલો શબ્દ તમારે યાદ રાખવો પડશે અનલોકિંગ, બીજા બધા શબ્દો સેમ જ છે પણ અહીંયા અલગ અલગ આપેલા છે, ફર્સ્ટ ખાલી તો અનલોકિંગ આવશે. તો પિયુષ ગોયલ તે રેલ અને કોલ મંત્રી છે, તેમના દ્વારા લોન્ચ કરવામાં આવે છે અને કોલ ઇન્ડિયા લિમિટેડ અને આમ નાગરિક જે વચ્ચે ચેનલનું આ કામ કરશે. ઓકે, તો આના દ્વારા શું થશે? તો અકાઉન્ટેબિલિટી, ટ્રાન્સપરન્સી, ઇફેક્ટિવનેસ અને એફિશિયન્સી ઇન કોલ ઇકોસિસ્ટમમાં આવશે. અને આની વેબસાઇટ પણ છે ઉત્તમ ડોટ કોલ ઇન્ડિયા ડોટ ઇન. અમુક વખત એક્ઝામમાં વેબસાઇટો પણ પૂછાતા હોય છે. તો ઉત્તમ એટલે કે અનલોકિંગ ટ્રાન્સપરન્સી બાય ધ થર્ડ પાર્ટી એસેસમેન્ટ ઓફ માઇન્ડ કોલ. ક્વેશ્ચન નંબર 9, ભારત અને કયો દેશ વચ્ચે સંયુક્ત એન્ટી ચાંચિયાગીરી શોધ રેસ્ક્યુ કવાયત, એનું નામ છે સહયોગ હિયોબિલી ઓગ, 2018 યોજી હતી. તો અહીંયા તમને મેપ પરથી કહી શકશો કે સાચો આન્સર આવશે સાઉથ કોરિયા. એટલે કે શું? તો અહીંયા આવશે દક્ષિણ કોરિયા. અહીંયા ઉત્તર કોરિયા લખવાનું હતું, એ રહી ગયું છે. આ સોરી, અહીંયા તો બરાબર છે દક્ષિણ આફ્રિકા. અહીંયા સાચો આન્સર તમારે આવશે એ દક્ષિણ કોરિયા સાચો આન્સર આવશે. આ ક્યાં યોજાયું? તો આ ચેન્નઈ તમિલનાડુમાં યોજાયું. અહીંયા હવે સાઉથ કોરિયા વિશે થોડું માહિતી મળી રહી. તો અહીંયા નોર્થ કોરિયા આવેલું છે પ્યોંગ ગેંગ, અને અહીંયા પ્યોંગ ચેન્જ આવેલું છે, ત્યાં વચ્ચે રમાઈ હતી. અને ત્યારબાદ અહીંયા તમે જોઈ શકો છો કે આનું કેપિટલ શું છે, તો આનું સોલ છે, તો કેપિટલ અહીંયા આવેલું છે. તો અહીંયા તમે જોઈ શકો છો. અને આજુબાજુ અહીંયા યલ્લો સી આવેલું છે, પછી અહીંયા કોરિયન સ્ટેટ આવેલી છે અને સી ઓફ જાપાન અહીંયા આવેલું છે. ત્યારબાદ ક્વેશ્ચન નંબર 10, તો 5 એપ્રિલ નેશનલ મેરીટાઈમ ડે NMD 2018ની 55મી આવૃત્તિની થીમ શું છે? તો 5 એપ્રિલ કયો છે નેશનલ મેરીટાઈમ ડે? તો અહીંયા સાચો આન્સર શું આવશે? તો અહીંયા સાચો આન્સર આવશે બી, ઇન્ડિયન શિપિંગ એન્ડ ઓશિયન ઓફ ઓપોર્ચ્યુનિટી. ઇન્ડિયન શિપિંગ એન્ડ ઓશિયન ઓફ ઓપોર્ચ્યુનિટી તેની થીમ હતી 5 એપ્રિલ નેશનલ મેરીટાઈમ ડેની. તો અહીંયા તમે જોશો તો US દ્વારા એવરી યર 29 સપ્ટેમ્બરે મનાવવામાં આવે છે નેશનલ મેરીટાઈમ ડે, વર્લ્ડ મેરીટાઈમ ડે મનાવવામાં આવે છે UN દ્વારા. ક્યારે? 29 સપ્ટેમ્બરે, અને નેશનલ તો 5 એપ્રિલે મનાવવામાં આવે છે. તો આ બધા ક્વેશ્ચનો કરંટ અફેર્સના. હવે આગળ જે છે મેથ્સના સોલ્વ કરીએ છીએ. ન્યૂઝ આપણે જોઈ લઈએ તો એક્સ્ટ્રામાં ધોલેરા સત્યાગ્રહના 88 વર્ષ પૂર્ણ થાય છે. રાણપુરમાં સિંધુના ગીતો ફરી ગુંજાશે. અહીંયા જે બી સરકાર દ્વારા અને જે મ્યુનિસિપાલિટી છે તેના દ્વારા અહીંયા સેલિબ્રેશન કરવામાં આવશે. તો ધોલેરા સત્યાગ્રહના 88 વર્ષ પૂર્ણ થઈ ગયા છે. ત્યારબાદ પછી આવશે ન્યૂઝ પોર્ટલ અંગે નિયમો તૈયાર કરવા 10 સભ્યની સમિતિ રચાઈ છે. અને ઓનલાઈન ઇન્ફોર્મેશન સેક્ટર પર સકંજો કસવા સરકારના ડોડા છે, અહીંયા એવા ન્યૂઝમાં આપ્યું છે. તો અહીંયા તમે જોઈ શકો છો પોર્ટલ, વેબસાઇટ, ડિજિટલ બ્રોડકાસ્ટિંગ વગેરે પર નિયંત્રણ લાદવામાં આવશે. ત્યારબાદ ભારતમાંથી 5 લાખ ફેસબુક યુઝર્સના ડેટા લીક થઈ ગયા અને 2000 જેટલા બી મેસેજ છે તે બધું ફેસબુક ચેક કરતું હોવાનો સ્વીકાર કરવામાં આવે છે. તે આર્ટિકલ આપે છે, તમે શાંતિથી વાંચી લેજો. ત્યારબાદ ભારત અમેરિકા પાસેથી 1.25 લાખ કરોડના ખર્ચે 110 ફાઇટર જેટ ખરીદશે. આ વિશ્વનો સૌથી મોટો શસ્ત્ર સોદો કહેવામાં આવે છે. તો ભારત F-60 F-80 ઓર્ડર કરશે, તો 5મી જનરેશનના લેટેસ્ટ લડાકુ વિમાન આપણને મળી રહેશે. ત્યારબાદ ફાલ્કનના 9 રોકેટ મોડિફાઈ કરીને ફરીથી સ્પેસમાં છોડવામાં આવે છે. આ ફાલ્કન એ સ્પેસ એક્સ એજન્સી દ્વારા બનાવવામાં છે, જે અમેરિકામાં આવેલી છે. અને આ શું કરે છે? તો જે બી રોકેટ હોય છે તે પાછું રિસાયકલ કરીને પાછું રોકેટમાં તે અંતરિક્ષમાં મોકલે છે, આને એક વિશેષતા છે. તો સ્પેસ સાયન્સમાં રોકેટને રિસાયકલિંગ કરી માત્ર બીજી ઘટના, ફાલ્કન 9 એક મહિનામાં જે ભ્રમણ કરી પૃથ્વી પર પરત પણ આવશે. ક્વેશ્ચન નંબર 11, 23/7/2017 રોજ સોમવારે, નામ છે વિરાટનો જન્મદિવસ ઉજવે છે. તો હવે કયા દિવસે વર્ષમાં તેના જન્મદિવસ સોમવારે જ ઉજવવામાં આવશે? તો સૌ પ્રથમ અહીંયા તમને ખ્યાલ હોવો જોઈએ કે 1 અઠવાડિયામાં 7 દિવસ આવે છે. ઓકે, બધાને ખબર જ છે. તો અહીંયા સોમવારે બર્થડે છે, મીન્સ કે મંડે બર્થડે છે. તો હવે નેક્સ્ટ યર મંડે ક્યારે આવશે તે આપણે શોધવાનું છે. તો અહીંયા તમે જોશો 7 દિવસ છે, એટલે પછી હવે 7 તમારે પ્લસ કરવા પડશે. તો અહીંયા જોશો 2017 આપેલું છે, તો 2017માં તમને અહીંયા હતું સોમવારે. પછી 2018માં આવશે, તો અહીંયા લીપ વર્ષ નથી એટલે તમારે +1 થશે, એટલે મંગળવારે થશે. 2019માં
તો આ બી લીપ વર્ષ નથી એટલે પાછું પ્લસ વન થશે. ત્યારબાદ 20, તો 20માં શું આવશે? તો 20 તે 20 તે લીપ વર્ષ છે એટલે અહીંયા પ્લસ 2 થશે. ત્યારબાદ 21, તો અહીંયા પ્લસ 1 આવશે, લીપ વર્ષ નથી એટલે. ત્યારબાદ 22, તો અહીંયા પ્લસ 1 આવશે. અને 23, તો 23 એટલે પાછું પ્લસ 1 આવશે. તો અહીંયા 1, 2, 3, 4, 5, 6, 7 થઈ ગયા. તો અહીંયા 2023 સાચો આન્સર આવશે. કેટલો આવશે? 2023 ના 23 સાથે તેનો બર્થડે સોમવારે આવશે. તો અહીંયા સાચો આન્સર આવશે, એ સાચો આન્સર આવશે. નેક્સ્ટ આગળ જે ક્વેશ્ચન નંબર 12, જો કોઈ સામાન્ય વર્ષમાં 53 મંગળવાર આવે તો તે વર્ષમાં 26મી જાન્યુઆરીએ કયો વાર આવશે? તો એ તમને એક વસ્તુ જણાવી દઉં કે સામાન્ય વર્ષમાં પહેલો દિવસ અને છેલ્લો દિવસ એક જ સમાન હોય છે અને તે 53 વખત આવે છે. એટલે અહીંયા 53 વખત અહીંયા આપેલું છે. તો મંગળવાર એટલે કે પહેલો જાન્યુઆરીએ, પહેલી જાન્યુઆરી કયો હશે? મંગળવાર હશે. અને પછી અહીંયા તમે જોશો 31/12 એ પણ મંગળવાર હશે. તો આ ટોટલ 53 વખત છે. તો અહીંયા હવે જોઈ લઈએ તો પહેલી જાન્યુઆરી મંગળવાર છે, આપણે શું શોધવાનું છે? 26 તારીખ. તો 26 તારીખ એટલે 26-1 એક દિવસ પાછળ, તો અહીંયા 25 આવશે. હવે અહીંયા 25 દિવસ આપણે ગણવાના છે. તો 25 અને એક વીકમાં કેટલા અઠવાડિયે, આ એક વીકમાં કેટલા દિવસ હોય? તો એક વીકમાં 7 દિવસ એટલે 7 વડાના ભાગ્ય. તો અહીંયા તમે જોશો તો અહીંયા 7 તરી 21, તો અહીંયા કેટલા દિવસ વધ્યા? 4 વધ્યા. તો હવે આ 4 દિવસ છે તે મંગળવારમાં એડ કરી દેવાના છે. તો એમ મંગળ પછી બુધ ગુરુ શુક્ર શનિ, તો કયો વાર આવશે? તો અહીંયા આવશે શનિવાર આવશે, બી સાચો આન્સર આવશે. તો 26 તારીખે શનિવાર આવશે. ક્વેશ્ચન નંબર 13, કે ઘડિયાળમાં જોતા 1 કલાકને 50 મિનિટનો સમય બતાવે છે, તો બંને કાંટા વચ્ચેનો ખૂણો શોધો. તો આ બે કાંટા વચ્ચેનો ખૂણો શોધવાનો છે. તો અહીંયા તમે ઘડિયાળમાં જોઈને જોશો તો તમે કન્ફ્યુઝ થઈ જશો. તો એના માટે સૂત્રો છે ખૂણો શોધવાનો. તો ખૂણો શોધવા માટેનું સૂત્ર શું છે એક વખત લખી દેજો તમે શાંતિથી. 11/2 મિનિટ ગુણ્યા -30 ગુણ્યા કલાક, 11/2 મિનિટ -30 ગુણ્યા કલાક. તો અહીંયા તમે જોશો તો અહીંયા કેટલું છે? 11/2 મિનિટ કેટલી છે? તો અહીંયા 50 મિનિટ છે. અને અહીંયા તમે જોશો 30 ગુણ્યા કલાક કેટલા છે? તો 1 છે. તો અહીંયા તમે જોશો તો 30 15 2 30 થયા. તો 11 ગુણ્યા 15 કરવાના છે. અને અહીંયા 30 + 1 એટલે કે 31. તો અહીંયા તમે શું આવશે? તો અહીંયા 275, 11 ગુણ્યા જે 25 છે તેમાં આવશે 275. અને અહીંયા તમે જોશો તો 30 ગુણ્યા 1 એટલે કે 30 આવશે. તો અહીંયા સાચો આન્સર આવશે 245, સાચો આન્સર આવશે. તો આ 245 અહીંયા આવ્યું તમારા આન્સર. તો 245ને હવે શું કરવાનું છે? તો 360માંથી માઇનસ કરી દેવાના છે. કેટલા? 360માંથી માઇનસ કરી દેવાના છે. કેમ કે ઘડિયાળમાં ટોટલ તમે ખૂણા શોધવા જશો તો 360 થશે આખું રાઉન્ડ ફરીને. તો 360માંથી 245 માઇનસ કરશો તો સાચો આન્સર તમારે આવશે 115 આવશે સાચો આન્સર. અહીંયા માઇનસ ને પ્લસ તરીકે લેવામાં આવશે. તો અહીંયા 115 આવશે, 150નો જે બે કાંટા છે તે વચ્ચેનો ખૂણો 115 આવશે. ત્યારબાદ ક્વેશ્ચન નંબર 14 આવશે. 9 અને 10 વાગ્યાની વચ્ચે બંને કાંટા કેટલા વાગે ભેગા થાય છે? આવા ક્વેશ્ચન પૂછાતા હોય છે. તો બંને કાંટા જ્યારે ભેગા થાય ત્યારે બંને વચ્ચેનો ખૂણો કેટલો બને? 0 બને. તો અહીંયા હવે એ જે છે જે સભ્ય આ જે સમય છે તે ગણવા માટેનું હવે તમારે અહીંયા એક સૂત્ર લગાવવું પડશે. તો તેના માટે શું થશે? તો પહેલાં અહીંયા આવશે ગેપ ગુણ્યા 12/11. આ એક સૂત્ર છે રેડીમેડ. તો અહીંયા ગેપ એટલે શું? પહેલાં તો એ થાય ને. તો ગેપ એટલે કે અહીંયા તમે જોશો તો અહીંયા ગેપ એટલે શું? તો અહીંયા ગેપ એટલે કે પહેલાં તો સૂત્ર લખી દઉં છું, ગેપ ગુણ્યા 12/11. તો અહીંયા ગેપ એટલે કે આ જે પહેલો આંકડો હોય 9 વાગ્યાનો, તો તેમાં 9 × 5 કરી દેવાનું એટલે કેટલા? ગેપ એટલે અત્યારે શું આવશે? 45 ગેપ આવશે. જો અહીંયા 2 હોય તો 2 × 5 = 10, તો આ રીતે 10 ગેપ આવશે. તો અહીંયા કેટલી આવશે? તો અહીંયા 45 આવશે. તો 45 × 12/11, તો અહીંયા તમે ગુણાકાર કરશો તો અહીંયા તમારે આવશે 540/11. એટલે આનું સાદું રૂપ આપશો તો તમારે સાચો આન્સર આવશે 49 × 1/11.
તો અહીંયા તમારે સાચો આન્સર હશે 9 કલાક અને 49.1/11 ટાઈમ હશે ત્યારે બંને કાંટા ભેગા થઈ ગયેલા હશે, આટલો સાચો આન્સર આવશે. ત્યારબાદ આગળ જઈએ ક્વેશ્ચન નંબર 15. જો તમે પૂર્વ દિશામાં જઈ રહ્યા હો અને 180 અંશ ફરો તો હવે તમે કઈ દિશામાં જઈ રહ્યા છો? તો 180 ડિગ્રી અહીંયા ફરવાનું કહે છે. તો અહીંયા પૂર્વ દિશા છે ઈસ્ટ, વેસ્ટ, નોર્થ અને સાઉથ. તો અહીંયા પૂર્વ દિશામાં તમે જઈ રહ્યા છો તો હવે તમારે અહીંયા 180 ડિગ્રી ફરવાનું કહે છે. તો 180 ડિગ્રી અહીંયા તમે ફરીને ક્યાં આવો છો? અહીંયા. ત્યારબાદ અહીંયા ઉપરની સાઈડ ફર્યા બાદ તમે અહીંયા નીચે પણ 180 ડિગ્રી ફરી શકો છો. તો બંને સાઈડ ફરો પણ તમારે અહીંયા જ આવવાનું થશે. એટલે આમાં કહેવું નથી કે તમે ઉપરની સાઈડ ફરવાનું છે કે નીચેની સાઈડ કે દક્ષિણ આ જે કે જમણી બાજુ કે ડાબી બાજુ, તમને અહીંયા ફરવાનું કંઈ કીધું નથી. પણ 180 ડિગ્રી છે એટલે સેમ ટુ સેમ જ આન્સર આવશે. તો તમે ક્યાં પહોંચશો? અહીંયા પહોંચશો. તો અહીંયા સાચો આન્સર તમારે આવશે પશ્ચિમ, સાચો આન્સર આવશે. તમે અહીંયા પહોંચી ગયા એટલે પશ્ચિમ સાચો આન્સર આવશે. ત્યારબાદ આગળ જઈએ તો ક્વેશ્ચન નંબર 16 કે ઘડિયાળમાં 3 વાગ્યાનો સમય થયો છે, કલાકનો કાંટો ઉત્તર દિશામાં દર્શાવતો હોય તો મિનિટનો કાંટો કઈ દિશામાં દર્શાવશે? તો અહીંયા તમારે શું કરવાનું છે? સિમ્પલી ઘડિયાળ દોરી દેવાની છે. તો અહીંયા પહેલાં ઘડિયાળ દોરી દઈએ. તો અહીંયા 3, અહીંયા 6, અહીંયા 9 અને અહીંયા 12. ઓકે, તો અહીંયા તમે જોશો તો કેટલા વાગ્યા છે? 3 વાગ્યા છે. તો અહીંયા તમે જોશો તો કલાકનો કાંટો ઉત્તર દિશામાં. તો અહીંયા ઈસ્ટ, વેસ્ટ, નોર્થ અને સાઉથ. તો અહીંયા જે કલાકનો કાંટો છે તે ઉત્તર દિશામાં છે. તો અહીંયા પૂર્વ પશ્ચિમ, અહીંયા ઉત્તરની દિશામાં છે. તો કલાકનો કાંટો અહીંયા છે. તો હવે આપણે શું શોધવાનું? તો મિનિટ કાંટો. તો મિનિટ કાંટો ક્યાં આવશે? તો અહીંયા આવશે. તો અહીંયા તમે કઈ દિશા આવશે? તો અહીંયા તમને જોશો તો પશ્ચિમ દિશા આવશે, એટલે કે વેસ્ટ આવશે. તો અહીંયા સાચો આન્સર આવશે બી, પશ્ચિમ સાચો આન્સર આવશે. ત્યારબાદ ક્વેશ્ચન નંબર 17 જોઈ લઈએ કે છોકરીઓની 1 હરોળમાં હેતલ ડાબી બાજુથી 5મી અને અંજલિ જમણી બાજુથી 6ઠી બેઠી છે. તો સૌપ્રથમ અહીંયા આપણે 1 હરોળ દોરી દઈએ. તો અહીંયા તમે જોશો કે અહીંયા 1 હરોળ છે. તો અહીંયા હેતલ છે તે ડાબી બાજુથી 5મી બેઠી છે, એટલે અહીંયાથી તે 5મી બેઠી છે. અને અહીંયા અંજલિ તે જમણી બાજુથી 6ઠી બેઠી છે, જમણી બાજુથી 6ઠી બેઠી છે. હવે બંને પોતપોતાના સ્થાનોની અદલાબદલી કરતા, હવે તે બંને અદલાબદલી કરે છે. અને હેતલ ડાબી બાજુથી 13મા ક્રમાંકે છે, એટલે આ અહીંયા આવી જાય છે અને આ અહીંયા આવી જાય છે, એવું થઈ જાય છે. તો અહીંયા તમે જોશો તો હવે 9વો ક્રમાંક શું છે? તો 9વો ક્રમાંક છે અહીંયા, અહીંયા છે અંજલિ આવી ગઈ છે 5મા ક્રમાંકે, અને અહીંયા હેતલ છે 6ઠા ક્રમાંકે. અને અહીંયા તમે આપેલું છે કે ડાબી બાજુથી 13મા સ્થાને છે, એટલે અહીંયા ડાબી બાજુથી તમે 13મા સ્થાને છે. તે હવે શું કરવાનું છે? તો હવે કંઈ નથી કરવાનું, હવે સરવાળો કરવાનો છે ખાલી. તો સૌપ્રથમ અહીંયા હેતલની ડાબી બાજુથી આપણે ગણવાનું છે. તો હેતલની ડાબી બાજુ કેટલા છે? તો એના 13મો ક્રમાંક છે, એટલે ડાબી બાજુ ટોટલ 12 માણસ હશે. ત્યારબાદ તે પોતે 1, એટલે તે થયા. અને ત્યારબાદ અહીંયા તેનો 6ઠો ક્રમાંક છે જમણી બાજુ, એટલે તેની જમણી બાજુ બીજા 5 જણા હશે. તો 12 વત્તા 1 એટલે કે 13, 13 વત્તા 5 એટલે કે 18. તો અહીંયા સાચો આન્સર તમારો આવશે સી, 18 સાચો આન્સર આવશે. આગળ જઈએ ક્વેશ્ચન નંબર 18. વૃક્ષોની 1 હરોળમાં વડના વૃક્ષનો ક્રમ બંને બાજુથી 11મો છે તો તે હરોળમાં કેટલા કુલ વૃક્ષ હશે? તો અહીંયા તમે જોઈ શકો છો અહીંયા એક વૃક્ષ છે આપણે. તો અહીંયા તમે જોશો તો અહીંયા ડાબી બાજુથી 11 છે અને જમણી બાજુથી પણ તેનો 11મો ક્રમ છે. તો હવે સરવાળો બીજું કંઈ નથી કરવાનો. અહીંયા જે 11મો ક્રમાંક છે એટલે અહીંયા તેના 10 હશે, અહીંયા તેના 10 હશે. તો ડાબી બાજુના 10, જમણી બાજુના 10 અને તે પોતે 1. તો કેટલા થયા? 10 વત્તા 10 વત્તા 1 એટલે કે 21. તો 21 સાચો આન્સર આવશે, ડી સાચો આન્સર આવશે. હરોળમાં કેટલા વૃક્ષો છે? 21 વૃક્ષો છે. ક્વેશ્ચન નંબર 19. 9, 65, 217 અને 513 પછી આગળ શું આવશે તે તમારે શોધવાનું છે. તો શ્રેણીમાં જોવા જઈએ આગળ તો 9 અહીંયા આપેલું છે, ત્યારબાદ 65 છે, 217 છે, 513 છે. 3 તરી 9 થાય છે, તે વાત સાચી છે. પણ અહીંયા તમે જોશો 65 અહીંયા આપેલું છે એટલે અહીંયા સ્ક્વેર લાગુ નહીં પડે. તો અહીંયા આપણે ક્યુબ કરવી જોઈએ. તો 2નો ક્યુબ વત્તા 1 એટલે કેટલા થયા? 2નો ક્યુબ, 2 એકા 2, 2 દુ 4, 2 તરી 4, 2 8 વત્તા 1 એટલે કે 9 આવ્યું. ત્યારબાદ હવે આવશે અહીંયા 65 છે, 3 એટલે કે 3નું નહીં આવે, ડાયરેક્ટ આપણે 4નું ગણવું પડશે. 4નો ક્યુબ વત્તા 1 એટલે કે 64 વત્તા 1 કેટલું? 65. ત્યારબાદ હવે
છનું આવશે, છનો ક્યુબ વત્તા એક, તો છનો ક્યુબ વત્તા એક તમે કરો 216 + 1 એટલે કે 217. ત્યારબાદ 8 ³ + 1 એટલે અહીંયા આવશે 515 આવશે. ત્યારબાદ 10³ + 1 તો 10³ = 1001 કેટલા 1001, તો અહીંયા સાચો આન્સર તમારે આવશે એ 1001 સાચો આન્સર આવશે. ક્વેશ્ચન નંબર 20 અને અંતિમ, 108, 54, 36, 18, 9, 6 આ સિરીઝમાં ખોટું પદ શું છે તે તમારે દર્શાવવાનું છે. તો 108 ભાગ્યા 2 તો કેટલા થાય 54 થાય. ત્યારબાદ 54 ભાગ્યા 2 તો કેટલા થાય 54 ભાગ્યા 2 36 થાય. 36 ભાગ્યા 2 તો કેટલા થાય 18 થાય. 18 ભાગ્યા 2 તો 18 ભાગ્યા 2 કેટલા થાય તો 9 થાય. 9 ભાગ્યા 2 તો 4.5 થાય. અહીંયા શું આપ્યું છે, અહીંયા 6 આપ્યું છે એટલે તમારે સાચો આન્સર શું આવશે, શું ખોટું છે, બી 6 છે તે ખોટું છે, 6ની જગ્યાએ શું આવશે 4.5 સાચો આન્સર આવશે. તો આ હતા મેથ્સ અને રીઝનિંગના ક્વેશ્ચન આન્સર્સ. આ અહીંયા તમે જોઈ શકો છો બધા અહીંયા આન્સર આપેલા છે, શાંતિથી તમે જોઈ લેજો. ત્યારબાદ પહેચાન કોણ તમને આ દર્શાવ્યું હતું, તો દિનેશ દાસા અમને જીપીએસસીના ચેરમેન છે અત્યારે હાલમાં, અને અમને ચેરમેન બન્યા બાદ ઘણી બધી એક્ઝામોના રિઝલ્ટ ફટાફટ આવવા મળ્યા છે અને સારું એવું ટ્રાન્સપરન્સી આવી છે તેવું કહેવામાં આવે છે. અને જીપીએસસીનું હેડક્વાર્ટર ક્યાં આવેલું છે તો ગાંધીનગરમાં આવેલું છે. આ ચહેરો તમને ખાસ યાદ હોવો જોઈએ, ક્યાંક તમને ઇન્ટરવ્યૂમાં પણ તમારે સામે જોવા મળશે ક્યારેક. તો અહીંયા દિનેશ દાસા સાચો આન્સર આવશે. મેપ પ્રેક્ટિસમાં આંધ્રપ્રદેશ જિલ્લો તમારે દર્શાવવાનો હતો, તો આંધ્રપ્રદેશ જિલ્લો અહીંયા આવેલું છે, બોર્ડર એરિયા ધરાવે છે આંધ્રપ્રદેશ. તો આંધ્રપ્રદેશ પુનર્ગઠન અધિનિયમ 2014 તમારે યાદ રાખવું પડશે. તો તેને તેલંગાણા અધિનિયમ પણ કહેવામાં આવે છે. તેના દ્વારા 2 જૂન 2014 તેલંગાણા રાજ્યની સ્થાપના કરવામાં આવી, જે ભારતનું 29મું રાજ્ય છે. ત્યારબાદ તેના વિશે થોડી માહિતી લઈ લઈએ, તો હૈદરાબાદ 1 નવેમ્બર 1956 તેની સ્થાપના કરવાની કેપિટલ છે આનું. હૈદરાબાદ અમરાવતી લાર્જેસ્ટ સિટી છે એનું, વિશાખાપટ્ટનમ ટોટલ 13 ડિસ્ટ્રિક્ટ છે. અત્યારે તેના ગવર્નર છે ESL નરસિમ્હન અને CM છે એચ ચંદ્રબાબુ નાયડુ. અને અહીંયા તમે જોશો તો એરિયા વાઇઝ ટોટલ 8મો રેન્ક આવે છે અને પોપ્યુલેશન વાઇઝ 10મો રેન્ક આનો આવે છે. તો અહીંયા તમે જોશો તો અહીંયા આજુબાજુ તેલંગાણા આવેલું છે, છત્તીસગઢ તેની સાથે બોર્ડર ધરાવે છે, ઓડિશા ધરાવે છે, કર્ણાટક અને તમિલનાડુ પણ બોર્ડર તેની સાથે ધરાવે છે. ત્યારબાદ આગળ જઈએ તો તેના સિમ્બોલ્સ ઓફ આંધ્રપ્રદેશ થોડા જોઈ લેવા પડશે. તો અહીંયા તમે જોશો કે સોંગ્સ અને ડાન્સ, તો એમાં કુચીપુડી આવશે. ત્યારબાદ એનિમલ, તો બ્લેકબક આવશે, અત્યારે ઘણું ચર્ચામાં છે. બર્ડ, તો ઇન્ડિયન રોલર. ફ્લાવર, તો બ્લુ વોટર લીલી. ફ્રૂટ, તો મેંગો. ટ્રી, તો નીમ. પછી રિવર, તો ઘણી બધી છે, ગોદાવરી, કૃષ્ણા, પેન્ના. અને સ્પોર્ટ્સ, તો કબડ્ડી. અને કોસ્ચ્યુમ તો સારી આવશે. ત્યારબાદ પહેચાન કોણ, આ શું છે તે તમારે જણાવવાનું છે, તેના વિશે તમારે લખવાનું છે. તો અહીંયા તમે જોઈ શકો છો આમને સંજીતા ચાનુ તમને જીત્યા છે. તો અહીંયા તમને આ પણ આપવાનું છે અને મેડલ પણ આપવાનું છે. તો આ વસ્તુ શું છે તે તમારે દર્શાવવાનું છે. અત્યારે ઘણું ચર્ચામાં છે, એક્ઝામમાં પૂછાઈ શકે છે. ત્યારબાદ મેપ પ્રેક્ટિસમાં જે આસામ જિલ્લો ક્યાં આવેલો છે, તેમાં અત્યારે ગવર્નર કોણ છે, તેના CM કોણ છે, ત્યારબાદ કઈ હાઈકોર્ટ તેને લાગુ પડે છે, ત્યાં કઈ નદીઓ વહે છે, ત્યાં પછી કંઈક વિશેષ વસ્તુ હોય તે પણ તમે દર્શાવી શકો છો જેથી એક્ઝામમાં કામ લાગે. અને આજે બાજુ કયા તેને રાજ્યો ટચ કરે છે તે પણ તમે દર્શાવી શકો છો. તો તમને જેટલું આવડે તે નીચે કોમેન્ટમાં દર્શાવી શકો છો. ત્યારબાદ મોક MCQ, તો IDSA તેના વિશે દર્શાવવાનું છે, તેની સ્થાપના શું છે અને તેનું કામ શું છે. ઘણી ઇમ્પોર્ટન્ટ છે, જો તમે IR તમે ફોલો કરતા હોય તો આ જે વેબસાઇટ છે IDSAની તે તમારા માટે બહુ જ ઇમ્પોર્ટન્ટ વેબસાઇટ છે. તે તમે એકવાર જોઈ શકો છો, તેમાં IR રિલેટેડ જે બી અંદર ડિટેલમાં એનાલિસિસ કરવામાં આવે છે તે બહુ જ સારું એવું હોય છે. તો તમે તેના રિપોર્ટ પણ ફોલો કરી શકો છો તમારા IR સ્ટ્રોંગ કરવા માટે. ક્વેશ્ચન નંબર 2, ઉત્તરપ્રદેશનું કેપિટલ, રાજ્યપાલ, એક નદી, એક અભયારણ્ય જણાવો. ક્વેશ્ચન નંબર 3, સુરત જિલ્લા વિશે જણાવો. અત્યારે ખૂબ જ ચર્ચામાં છે તેટલા માટે એટલે ક્વેશ્ચન નંબર 1 સામે આન્સર, ક્વેશ્ચન નંબર 2 સામે આન્સર, ક્વેશ્ચન નંબર 3 સામે આન્સર રહે તે એક જ કોમેન્ટમાં તમે બધા આન્સર લખી દેજો. અને તમે કોમેન્ટમાં આન્સર લખતા પહેલાં એક મસ્ત એવું કોટેશન પણ આપી શકો છો જેથી બીજા વિદ્યાર્થી મિત્રો તમારા આન્સરો વાંચે તો તેમના પણ એનર્જી ભરાઈ જાય અને તમારો પણ દિવસ મસ્ત જાય. તો અહીંયા હવે મિશન GPSCમાં 11/4/2018 શું છે, આપણે હવે વીકમાં 2 વખત મિશન GPSCનો અપલોડ કરીશું અને તે સ્પેસિફિક દિવસ જ, એક હશે બુધવારે અને બીજો હશે શનિવારે. આ રીતે 2 દિવસમાં જ આપણે મિશન GPSCના આવશે. ત્યારબાદ બીજા બધા દિવસ હશે તેમાં ટાઈમ પરમિટ હશે એ પ્રમાણે અને સારા એવા ક્વોલિટી વાઇઝ આપણે મસ્ત એવા વિડીયો અપલોડ કરતા રહીશું, જેમ કે રેલવે માટે છે, પછી ન્યૂઝપેપર કેવી રીતના રીડ કરવું અને બીજા ઘણા બધા વિદ્યાર્થી મિત્રો જે ડિમાન્ડ કરે છે તેમની ડિમાન્ડ પણ આપણે પૂરી કરવાની પૂરેપૂરી કોશિશ કરીશું. તો એટલા માટે આપણે જે મિશન GPSC છે તેને અત્યારે 2 દિવસ ફાળવે છે, બુધવાર અને શનિવાર. તેમાં આપણે આ વિડીયો અપલોડ કરીશું મિશન GPSCના અને તેમાં આપણે આગળ કવર કરતા જઈશું એક પછી એક સબ્જેક્ટ.
અને જે નોટિફિકેશન આવશે 15 સાથે ત્યાં સુધી આપણે મોસ્ટલી 80% આપણો સિલેબસ પતી ગયો હશે. ઓકે, તો આ બધું શ્રેય જાય છે તમને મિત્રો, તમે મસ્ત એવું સપોર્ટ કરો છો, તેટલા માટે આપણે એકદમ સફળ સિરીઝ ચાલી રહી છે અને રેલવેની સિરીઝ પણ ચાલે છે તે પણ તમે જોઈ શકો છો. તો મેથ્સ રેઝિંગના ટોપિક, તો મૂળાક્ષર શ્રેણી, કોડિંગ ડીકોડિંગ, ખૂટતો અંક, વેન, જે વેન આકૃતિ છે તે, પછી લોહીના સંબંધોને પાસા આટલું કરીને આવવાનું છે, કરંટ અફેર 8 થી 11, 8 થી 11 ચારના કરીને આવે છે, બુક્સ અને જે બી રિસોર્સીસ છે અહીંયા આપેલા છે, ટેસ્ટ સિરીઝ 1 થી 7 પતી ગઈ છે, તમે ના આપી તો ફરજ જઈને તમે આપી શકો છો, એકદમ ફ્રી ઓફ કોસ્ટ છે, મસ્ત એવા ક્વોલિટી વાઇઝ એમસીક્યુ આપણે આપીએ છીએ. અને આ રીતે પોલિટિક્સ, જીઓ, હિસ્ટ્રી, આર્ટ એન્ડ કલ્ચર પતી ગયું છે, તો તેનું આખું ટાઈમલાઈન અહીં આપેલું છે, તમે શાંતિથી જોઈ શકો છો. અત્યારે મેથ્સ અને રિઝનિંગ કન્ટિન્યુ છે. અને બીજી આપણે એક સિરીઝ ચાલે છે કે હવે રેલવે દૂર નથી, તેમાં જેમને બી રેલવેના ફોર્મ ભરાવે તેમના માટે ખૂબ જ ઇમ્પોર્ટન્ટ સિરીઝ છે, તમે ના જોયું તો ફરજ જઈને તમે જોઈ શકો છો, બહુ જ ઇમ્પોર્ટન્ટ સિરીઝ છે આખી. તો 1 થી 5 વિડીયો અંદર અપલોડ થઈ ચૂક્યા છે, તમે જોઈ શકો છો, અને બીજા વિડીયો શોર્ટ ટાઈમમાં આવશે. તો મિત્રો, આ વિડીયો કેવો લાગ્યો? જો સારો લાગે તો ફટાફટ લાઇકનું બટન આપી દેજો, ના ગમે તો ડિસલાઇક આપજો, પણ જણાવો તો કેમ ડિસલાઇક કર્યું છે. મિત્રો, લાઇક તો જરૂરથી કરજો, કેમ કે તમે લાઇક કરશો એટલે ખ્યાલ આવશે કે આપણી જે વિડીયો છે તે તમને પસંદ આવે છે કે નહીં, તો એટલે લાઇક અને કોમેન્ટ કરવાનું ના ભૂલતા. અને જે બી તમને ક્વેશ્ચનો પૂછવામાં છે તે નીચે કોમેન્ટમાં અચૂકથી જણાવજો મિત્રો, અને તમારો જે બી પ્રેમભાવ છે તે નીચે કોમેન્ટમાં અચૂકથી જણાવી શકો છો કે આ જે ક્વેશ્ચન આપણે કવર કરીએ છીએ તે આ એક્ઝામમાં પૂછાયેલા છે, આ રીતે મને મદદરૂપ થાય છે, તો તે પણ તમે નીચે દર્શાવી શકો છો કોમેન્ટમાં. અને આ વિદ્યાર્થીઓ, આપણા જેટલા બી વિદ્યાર્થી મિત્રો છે તેને શેર કરવાનું ના ભૂલતા, કેમ કે શેરિંગ ઇઝ કેરિંગ. જેટલા બી દૂર દરાજના આપણા વિદ્યાર્થી મિત્રો છે તેમની જોડે મટીરિયલ પહોંચાડવાની જિમ્મેદારી તમારી છે મિત્રો, એટલે ફેસબુક, વોટ્સઅપ, ટ્વિટર, તમે જે બી સોશિયલ મીડિયા ઉપયોગ કરતા હોય ત્યાં આ જે વિડીયો છે તેને શેર કરવાનું ના ભૂલતા, કેમ કે શેરિંગ ઇઝ કેરિંગ. અને જેટલા બી વિદ્યાર્થી મિત્રો શેર કરે છે તે બદલ આપનો ખૂબ ખૂબ આભાર, પૂરો દિલથી તમને શુભકામના કહું છું, કેમ કે તમે જે કામ કરી રહ્યો છો તે બહુ જ સારું છે, એટલે શેર કરવાનું ના ભૂલતા. અને જીપીએસસી ઓનલીને સબસ્ક્રાઇબ ના કરો તો ફટાફટ જઈને સબસ્ક્રાઇબનું બટન આપી દેજો, બાજુમાં બેલ આઇકન છે તે દબાવી દેજો, જેથી જે કંઈ સારી અપડેટ આવે, જે કંઈ નવા વિડીયો આવે તે બધા તમને ઇન્સ્ટાલની નોટિફિકેશનમાં મળતા રહે અને તમે તેને જોઈ શકો. તો ચલો મળીએ છીએ એક નવા વિડીયો સાથે, ત્યાં સુધી રજા લઉં છું, હેવ અ અવસમ ડે.